નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ત્રીજો તાસ છે. આપણું ચેપ્ટર છે કેટલા ચોરસ. આગળના લેક્ચરમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે કેટલીક માહિતી મેળવી અને કેટલા ક્ષેત્રફળના દાખલા પણ ગણ્યા. તો આજે આપણે પરિમિતિ શોધવાની છે આકૃતિ પરથી. તો અહીં આપેલું છે કે આપેલા છાયાંકિત આકારની પરિમિતિ શોધો. તો અહીં જે આકૃતિ આપેલી છે એટલે છાયાંકિત કરેલો જે આ ભાગ છે એની પરિમિતિ શોધવાની છે. તો અહીં એક આકૃતિ આપેલી છે એનો આ છાયાંકિત ભાગ છે અને તેની પરિમિતિ શોધીશું. પરંતુ એક સૂચના આપેલી છે, અહીં દરેક ચોરસની લંબાઈ 1 સેમી છે. એટલે કે આ એક ચોરસ છે એની આ એક લંબાઈ કેટલી છે, 1 સેમીની લંબાઈ છે. એવી જ રીતે બીજા ચોરસની પણ કેટલી લંબાઈ છે, 1-1 સેમીની. એટલે આ બધા જ ચોરસ 1-1 સેમીના છે. તો તેના આધારે આપણે આ પરિમિતિ શોધવાની છે એટલે કે ગણતરી કરવાની છે. તો આપણને અહીં માપ આપેલા નથી, પરંતુ ચોરસ જેટલા છાયાંકિત છે તેના આધારે પરિમિતિ શોધવાની છે. તો શોધીએ. તો અહીંયાથી શરૂઆત કરીએ કે પહેલું છે 1 સેમીનું, એટલે આખું આ 1 ને કેટલા સેમીનું થયું, 2 સેમીનું થયું. એટલે આ 2 સેમી. પછી આપણે આ બાજુ ચોરસ ગણીશું તો આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 કેટલા થયા, 12 ચોરસ. તો તેની પરિમિતિ કેટલી થશે, પરિમિતિ થશે 12 સેમી. શા માટે 12 સેમી થઈ પરિમિતિ, એટલે આપણે બહારના ભાગના ચોરસ ગણશું. પરંતુ જો બીજી રીતે જોઈએ તો આ 2 સેમીના થયા 2 ચોરસ, એટલે એવી જ રીતે અહીંયા ચોરસ ગણીએ 1, 2, 3, 4 એટલે આ 4 સેમીના થયા. એવી જ રીતે અહીંયા પણ ગણીએ 1, 2, 3, 4 આ પણ 4 સેમીના થયા. અને આ ગણીએ 1, 2 તો આ કેટલા સેમીના થયા, 2 સેમીના થયા. તો હવે આની ગણતરી કરીએ તો 6 ને 2, 8, 7, 8, 8 ને 4, 12 થઈ ગયું 12 સેમી. આ થઈ તમારી પરિમિતિ. એવી જ રીતે આપણે આ એક આકૃતિ આપેલી છે તેની પરિમિતિ શોધીશું. તો અહીંયા કેટલા છે, 1, 2, 3, 4, 5 એટલે કેટલા સેમીનું થયું, આ 5 સેમીનું. એવી જ રીતે અહીંયા આપેલા છે 1, 2 એટલે આ કેટલા સેમીનું થશે, 2 સેમીનું. એવી જ રીતે આ 1, 2 છે એટલે આ કેટલા સેમીનું થશે, આ પણ 2 સેમીનું. અહીંયા કેટલા ચોરસ આપેલા છે, આ 1, 2, 3 માટે આ થશે 3 સેમીનું. તો આ પરિમિતિમાં શું કરશું, આ બધાનો સરવાળો, 5 વત્તા 2 વત્તા 2 વત્તા 3. તો 5 વત્તા 2 વત્તા 2 વત્તા 3 આ બધાનો સરવાળો કરીશું તો 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો આની પરિમિતિ કેટલી થઈ, 12 સેમી. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આવી રીતે આકૃતિ આપેલી હોય, પરિમિતિ શોધવાની હોય અને તમને કીધેલું હોય કે 1 ચોરસની લંબાઈ 1 સેમી છે, તો આ રીતે ચોરસ ગણવાના, એટલે એની આ સેમી લખવાનું, પછી આ રીતે ચોરસ ગણી અને પછી તેનો સરવાળો કરી અને તેની પરિમિતિ શોધી શકાય છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક બીજી આકૃતિ આપેલી છે. તો આ 1 ચોરસ છે એટલે 1 સેમી થશે. પછી છે અહીંયા 1 ચોરસ છે એટલે આ પણ 1 સેમી. અહીંયા એક અહીંયા આખું ચોરસ 2 છે એટલે 2 સેમી. અહીંયા 2 ચોરસ છાયાંકિત કરેલા છે માટે આ 2 સેમી. અહીંયા કેટલા છાયાંકિત કરેલા છે, આ 2 માટે આ 2 સેમી થશે. આ કેટલા સેમી થયા, 1 સેમી. પછી અહીંયા ગણીશું 1, 2, 3, 4, 5 તો માટે આ કેટલા થશે, 5 સેમી. એવી જ રીતે અહીંયા ગણીશું 1, 2, 3, 4 તો આ કેટલા થયા, 4. હવે શું કરીશું, આ બધાનો સરવાળો. તો પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો અહીંયાથી ચાલુ કરીએ તો 1 વત્તા 1 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 1 વત્તા 5 વત્તા 4. તો આ બધાનો સરવાળો કરીએ તો આપણને શું મળશે, આ બધાનો સરવાળો કરીશું 1 વત્તા 1 વત્તા 2 વત્તા 2 વત્તા 1 વત્તા 5 વત્તા 4. તો જવાબ કેટલો આવશે બધાનો સરવાળો કરીશું તો 18 સેમી. છે ને સરળ. જ્યારે પણ આવી રીતે આપેલું હોય તો આ રીતે આપણે ગણતરી કરી શકીએ છીએ. એવી જ રીતે અહીં બીજી આકૃતિ આપેલી છે. હવે એવી જ રીતે આની ગણતરી કરીશું તો અહીંયા 2 ચોરસ છે માટે 2 સેમી. અહીંયા કેટલા છે, 1, 2, 3, 4, 5 તો માટે 5 સેમી.
હવે અહીંયા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ પણ કેટલા સેમી? પાંચ સેમી. અહીંયા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ પણ કેટલા સેમી થયા? પાંચ સેમી. અને અહીંયા કેટલા છે? બે ચોરસ, માટે આ થયા બે સેમી. તો હવે આની પણ પરિમિતિ શોધીશું. પરિમિતિ બરાબર બે વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા બે. તો આનો સરવાળો કરીશું તો આપણને શું મળશે? પરિમિતિ પાંચ છ સાત, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ. તો આની પરિમિતિ કેટલી થઈ? ઓગણીસ સેમી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ આકૃતિની પરિમિતિ શોધી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો આપણે પરિમિતિ વિશે માહિતી મેળવી, આકૃતિ પરથી આપણે પરિમિતિ શોધી. હવે એવી જ રીતે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. ધારો કે આપણને આવી રીતે આકૃતિ આપેલી હોય અને તેનું ક્ષેત્રફળ શોધવાનું છે તો આપણે કઈ રીતે શોધીશું એ આપણે આજે શીખીએ. તો અહીં પણ એક કીધેલું છે કે યાદ રાખો અહીં આલેખ પત્રમાં એક ખાનાનું ક્ષેત્રફળ એક ચોરસ સેમી છે. પેલા પરિમિતિમાં શું હતું કે એક ખાનાની પરિમિતિ એક સેમી હતું, પરંતુ ક્ષેત્રફળ છે એટલે અહીંયા શું આવે? ચોરસ સેમી. વિદ્યાર્થી મિત્રો આપણે એકમમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે પરિમિતિ હોય તો ખાલી સેમી આવે, પરંતુ જ્યારે ક્ષેત્રફળ હોય ત્યારે તેનો એકમ શું આવશે? ચોરસ સેમી. તો અહીં એક આકૃતિ આપેલી છે તો તેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે પરિમિતિમાં શું કરતા હતા? બહારના ખાના ગણતા હતા કે બાર ખાના છે, અહીંયા બહારની તરફના ખાના એક બે ત્રણ છે, તો અહીંયા કેટલા સેમીનું થયું? ત્રણ સેમીનું. એ આપણે કેમાં કરતા હતા? પરિમિતિમાં. પરંતુ ક્ષેત્રફળમાં આપણે થોડું અલગ કરવાનું છે. આપણે અંદરના ખાના ગણવાના છે તો અંદરના ખાના ગણતા વખતે આપણે ત્રણ બાબત યાદ રાખવાની છે. આવું એક કોષ્ટક બનાવવાનું છે, એમાં પૂરા ખાના એટલે કે આખા ખાના કેટલા છે એ ગણવાના છે, અને અડધા ખાના કેટલા છે એ ગણવાના છે, અને અડધાથી વધારે ખાના કેટલા છે એ ગણવાના છે, અને તેને આધારે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે એક ઉદાહરણ આપેલું છે તે જોઈએ. તો પહેલું જોઈએ કે પૂરા ખાના એટલે કે આખા ખાના કેટલા છે એ ગણીએ. તો આ એક બે ત્રણ ચાર પાંચ છ, આ છ એ છ કેવા છે? આખા ખાના. આ બંને ખાના આખામાં આવશે નહીં, માટે ગણતરીમાં લેશું નહીં. તો આપણે કેટલા ખાના ગણીશું? પૂરા ખાના કેટલા છે? છ. તો ખાનાની સંખ્યા કેટલી થઈ? છ. તો તેનું ક્ષેત્રફળ પણ કેટલું થશે? છ. શા માટે તેનું ક્ષેત્રફળ છ થયું? કારણ કે એક ખાનાનું ક્ષેત્રફળ કેટલું છે? એક ચોરસ સેમી. તો છ ખાનાનું ક્ષેત્રફળ કેટલું થાય? છ ચોરસ સેમી થાય ને. તો હવે એવી જ રીતે આપણે હવે પૂરા ખાના ગણ્યા, તો હવે આપણે કયા ખાના ગણીશું? અડધા ખાના. તો અડધા ખાનામાં ક્યાં આપેલા છે? આ બંને કેવા છે? અડધા ખાના. આખું ખાનું છે એમાંથી ઘાટો કલર વાળું કયું છે? આ અડધું જ છે, માટે આ અડધો ભાગ થયો. અહીંયા પણ આ છાયાંકિત ભાગ કેટલો છે? આ અડધો. તો અડધા ખાના કેટલા છે? બે છે. જ્યારે પણ આપણે અડધા ખાના લખીએ તો બે ગુણ્યા એકના છેદમાં બે લખવું પડે. આ શું બતાવે છે? અડધા ખાના. અને આખા ખાના હોય તો એ તો ખબર જ છે, છ એકા છ. અડધા ખાના છે એટલે આપણે શું લખીએ? બે અડધા ખાના છે એટલે બાજુમાં આપણે શું લખવું પડે? અડધું એકના છેદમાં બે. પછી આપણે ક્ષેત્રફળ શોધીશું. તો ક્ષેત્રફળમાં શું થશે? પૂરા ખાનાનું ક્ષેત્રફળ વત્તા અડધા ખાનાનું ક્ષેત્રફળ વત્તા અડધાથી વધારે ખાનાનું ક્ષેત્રફળ. તો પૂરા ખાનાનું ક્ષેત્રફળ કેટલું છે? છ. તો અહીંયા છ લખવાના. વત્તા અડધા ખાનાનું ક્ષેત્રફળ, તો બે ગુણ્યા એકના છેદમાં બે. અહીં એકના છેદમાં બે શા માટે લખ્યા છે? અડધા ખાના છે એટલા માટે. તો આ બે બે ઉડી જશે, બે બે સરખા સરખા છે એટલે નીકળી જશે. તો અહીં કેટલા વધ્યા? એક. પરંતુ અહીં અડધાથી વધારે ખાનાનું ક્ષેત્રફળ નથી લખવાનું. શા માટે? અહીં અડધાથી વધારે ખાના આપેલા નથી, તો આપણે ત્યાં શું કરી દેશું? ડેસ આવશે. વિદ્યાર્થી મિત્રો જ્યાં પણ અડધાથી વધારે ખાના આપેલા હોય તો જ આ ખાનામાં લખવાનું, નહીંતર ત્યાં શું કરી દેવાનું? ડેસ. તો અહીં બે જ ખાના આપેલા છે, પૂરા ખાના અને અડધા ખાના. તો આ બંનેનો સરવાળો કરીશું તો જવાબ કેટલો આવ્યો? સાત. તો આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થયું? સાત ચોરસ સેમી. પણ વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પણ અડધા ખાના હોય ત્યારે બાજુમાં એકના છેદમાં બે લખવાનું, નહીંતર આ પણ કરી શકીએ કે ચારના અડધા કેટલા થાય? બે. તો થઈ ગયા. છના અડધા કેટલા થશે? ત્રણ. તો તેનું ક્ષેત્રફળ કેટલું થયું? ત્રણ. પછી કે દસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો દસના અડધા કેટલા થાય? પાંચ. તો એ તેનું ક્ષેત્રફળ. શા માટે આપણે અડધા ગણ્યા? આપણે અડધા ખાના ગણીએ છીએ એટલે તેના અડધા, એક અડધાને અડધા કેવા થઈ જાય? આખો. એટલે થઈ ગયો અડધો ને અડધો એક આખો. ચાલો એ જ રીતે આપણે બીજા ઉદાહરણ જોઈએ.
હવે અહીં એક આકૃતિ આપેલી છે, એ કરીએ એટલે આપણને વધુ સમજ મળશે. તો અહીં આકૃતિ આપેલી છે તો પહેલો આપણે શું ગણવાનું છે, પૂરાખાના. તો પૂરાખાના કેટલા છે ગણીએ, તો આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. કેટલા છે પૂરાખાના? ચૌદ. તો ખાનાની સંખ્યા કેટલી થશે? ચૌદ. તો તેનું ક્ષેત્રફળ પણ કેટલું થશે? ચૌદ. શા માટે તેટલું જ આવ્યું? કારણ કે પૂરાખાના છે અને એક ખાનાનું ક્ષેત્રફળ કેટલું છે? એક ચોરસ સેમી. હવે કયા ગણવાના છે? અડધા ખાના. તો આ એક, બે, ત્રણ, ચાર. ચાર કેવા છે? અડધા ખાના. પણ આપણે શું યાદ રાખવાનું છે? અડધા ખાના હોય એટલે બાજુમાં કેટલા લખવાના? એકના છેદમાં બે. અડધા છે એટલે. તો ચારના અડધા કેટલા થાય? ચારના અડધા કરીએ તો કેટલા થશે? બે. તો ક્ષેત્રફળ કેટલું થશે? બે. તો અહીં જુઓ તો અડધાથી વધારે ખાના આપેલા છે નથી આપેલા, તો અહીંયા શું આવશે? ડેશ. તો હવે આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થશે? પૂરા ખાના વત્તા અડધા ખાના. તો ચૌદ વત્તા બે. આપણે અડધાથી વધારે ખાના કેમ નથી લીધેલા? કારણ કે અહીં અડધાથી વધારે ખાના આપેલા નથી. તો ચૌદ વત્તા બે, તો ચૌદ ને બે કરે તો કેટલા થાય? સોળ. તો આનું ક્ષેત્રફળ કેટલું થયું? સોળ ચોરસ સેમી. ક્ષેત્રફળ થશે સોળ ચોરસ સેમી. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરમાં આ ક્ષેત્રફળના દાખલા પર વધારે ધ્યાન આપવાનું છે. પહેલા શું ગણવાના છે? પૂરા ખાના, પછી ગણવાના છે અડધા ખાના, અને પછી આ ગણવાના છે અડધાથી વધારે ખાના. પરંતુ અડધા ખાના ગણતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું છે કે અડધા ખાના ગણીએ તો જેટલા અડધા ખાના હોય તેના અડધા કરી દેવાના. અહીં ચાર અડધા ખાના હતા એટલે માટે ચારનો અડધા કેટલા થયા? બે. તો બે તેનું શું થયું? ક્ષેત્રફળ. પરંતુ પૂરા ખાનામાં આપણે અડધા કરવાના નથી. પૂરા ખાના જેટલા છે એટલો જ તેનું ક્ષેત્રફળ આવે. પછી અહીંયા જે ક્ષેત્રફળ છે એ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. એટલે આપણું શું થઈ ગયું? ક્ષેત્રફળ. એવી જ રીતે અહીં વિદ્યાર્થી મિત્રો અહીં બીજી આકૃતિ આપેલી છે, એમાં પણ એ જ કરીશું. પહેલા આપણે કયા ખાના ગણીશું? પૂરા ખાના. તો પૂરા ખાના ગણીએ તો અહીંયા એક, જે પણ આખું ખાનું દેખાતું એ આપણે પૂરા ખાના ગણવાના. તો અહીં એક આપણ આખું છે એટલે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ ખાના કેવા છે? પૂરા. તો ખાનાની સંખ્યા આઠ. ક્ષેત્રફળ પણ કેટલું થશે? આઠ. હવે શું ગણીશું? અડધા ખાના. તો અડધા ખાના કેટલા છે? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ ખાના કેવા છે? અડધા. પરંતુ અડધા ખાના છે એટલે બાજુમાં આપણે શું લખીશું? એકના છેદમાં બે. તો આઠના અડધા કેટલા થાય? તો આઠના અડધા થશે ચાર. હવે અહીં ગણો તો અડધાથી વધારે ખાના છે? તો અડધાથી વધારે ખાના નથી. તો અહીંયા શું આવશે? ડેશ. તો હવે આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થશે? પૂરા ખાના વત્તા અડધા ખાના. તો અહીં આ પૂરા ખાના છે આઠ અને અડધા ખાના છે ચાર. વિદ્યાર્થી મિત્રો અહીં લખવામાં ભૂલ કરવાની નહીં, અહીં જે ક્ષેત્રફળ આવેલું છે એનો જ સરવાળો કરવાનો, આ બંનેનો સરવાળો કરવાનો નથી. તો આ બંનેનો સરવાળો કરીશું આપણે. તો આ બંનેનો સરવાળો કરતા જવાબ કેટલો આવશે? બાર. તો જવાબ આવશે બાર ચોરસ સેમી. તો આ આકૃતિનું ક્ષેત્રફળ થયું બાર ચોરસ સેમી. હવે અહીં એક બીજું આકૃતિ આપેલી છે, તો આકૃતિમાં પણ આપણે એનું ક્ષેત્રફળ ગણીશું. તો સૌપ્રથમ આપણે કયું ગણીશું? પૂરા ખાના. તો પૂરા ખાના ગણીએ તો આ થયું એક, બે, ત્રણ, ચાર. પૂરા ખાના કેટલા થયા? ચાર. આ ખાના ગણાશે નહીં જો અહીં થોડું ખાનું બાકી રહે છે. તો આ ખાના આખા ખાના ગણાશે નહીં. તો આખા ખાના કેટલા થયા? ચાર. તો ખાનાની સંખ્યા ચાર. તો ક્ષેત્રફળ પણ કેટલું થયું? ચાર. તો વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા અડધા ખાના દેખાય છે? અડધા ખાના નથી. શા માટે? જો આ ખાના છે અડધા ખાના ગણાશે નહીં. શા માટે? જો અહીંયાથી હોય તો એ અડધું ગણાશે, પણ આ કેવું છે? અડધાથી અંદર છે માટે આ ખાના ગણાશે નહીં. તો આ પણ એવું છે તો આ પણ નહીં ચાલે, આ પણ નહીં ચાલે અને આ પણ નહીં ચાલે. તો અહીં અડધા ખાના નથી માટે અહીંયા શું આવશે? ડેશ. ફરીથી અડધા ખાના શા માટે નથી? અહીંયા આખું ખાનું છે એમાંથી આટલો જ ભાગ એવો છે કે જે છાંયાંકિત કરેલો છે એટલે કે કલરવાળો છે, બાકીનો બધો જ ભાગ ખાલી છે. તો આ ભાગ અડધો ગણાશે નહીં.
હવે કયું ગણીશું અડધાથી વધારે? તો વિદ્યાર્થી મિત્રો આમાં ખાસ ધ્યાન રાખવાનું છે, અડધાથી વધારે. તો આ આખું ખાનું છે એમાંથી આટલો જ ભાગ ખાલી છે, બાકીનો બધો જ ભાગ કલરવાળો છે. એટલે કેવો થયો? અડધાથી વધારે. તો અડધાથી વધારે ગણીશું, આ એક બે. અહીંયા પણ એવું છે, આટલો જ ભાગ ખાલી છે, બાકીનો બધો જ ભાગ કલરવાળો છે. તો એ પણ અડધાથી વધારે થશે. તો ત્રણ ચાર, અહીંયા પણ એવું જ છે. તો આ પાંચ છ સાત આઠ. તો આઠ કેવા છે? અડધાથી વધારે. તો એમાં પણ એમ જ થશે, અડધાથી વધારે. એટલે આપણે શું થયું? અડધા જેવું થયું ને. તો એનું ક્ષેત્રફળ પણ સોરી અડધાથી વધારે છે એ કેવું થયું? આખા ખાના જેવું જ થયું. માટે એ કેવા થશે? એનું ક્ષેત્રફળ પણ કેટલું થશે? આઠ. ફરીથી વિદ્યાર્થી મિત્રો હું તમને અહીંયા સમજાવું છું. જો આ એક તમારું આખું ચોરસ છે, એમાં જો આટલો ભાગ છાયાંકિત કરેલો હોય તો આ તમારું થયું અડધું. જો એની જ જગ્યાએ આખો આ ભાગ છાયાંકિત કરેલો હોય તો આ તમારો થયો આખો. પરંતુ આખો આપેલો છે એમાંથી આટલું જ ખાલી છે, બાકીનો બધો જ ભાગ છાયાંકિત કરેલો છે. તો આ થયો તમારો અડધાથી વધારે. કેવો થયો? અડધાથી વધારે. આ અડધું છે ભાગ છાયાંકિત કરેલો તો દેખાય જ છે, એટલે માટે અડધો. આખો છાયાંકિત કરેલો છે એટલે આખો. પરંતુ આમાં આખો જેવું જ છે, પરંતુ આટલો જ ભાગ ખાલી છે, માટે આને શું કહેવાશે? અડધાથી વધારે ભાગ છાયાંકિત કરેલો છે એટલે આપણે એને આખો પણ ગણી શકીએ. તો અડધાથી વધારે તેનો સરવાળો કરીશું, ચાર વત્તા આઠ. અડધા ખાના તો છે નહીં, તો આ બંનેનો સરવાળો કેટલો થશે? બાર ચોરસ સેમી. તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? બાર ચોરસ સેમી. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે કોઈ પણ આકૃતિનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. પરંતુ આપણે ધ્યાન શું રાખવાનું છે? પૂરા ખાના ગણવાના, અડધા ખાના અને અડધાથી વધારે ખાના ગણવાના છે. આ ખાના ગણવામાં ભૂલ થવી જોઈએ નહીં. થેન્ક યુ.